પહેલો વરસાદ આવે ને એટલે ભજીયા યાદ આવ્યા વગર ના રહે, અને તેમાં પણ આવા ક્રિસ્પી કુરકુરા સ્વાદિષ્ટ ડુંગળીના અને મરચાના ભજીયા એક સ્વાદિષ્ટ ચટણી સાથે મળી જાય ને તો પછી જોઈએ શું. કિચન સિરીઝમાં પહેલા વરસાદમાં જ આપણે ઝટપટ અને એકદમ ક્રિસ્પી કુરકુરા ડુંગળીના અને મરચાના ભજીયા સાથે બહાર મળે ને તેવા સ્વાદની અને સુગંધની ભજીયાની ચટણી બનાવીએ. ડુંગળીના ભજીયા બનાવવા માટે અહીં મેં 4 મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે. ડુંગળીને છાલ ઉખાડી આવી ઊભી લાંબી સમારી લીધી છે. તો હવે તેમાં 1 ટીસ્પૂન મીઠું ઉમેરી દઈશું. સાથે અડધા લીંબુનો રસ ઉમેરશું. હવે મીઠું અને લીંબુને હાથ વડે એકદમ સરસ મિક્સ કરશું. આ રીતે હાથ વડે ઘસી અને મીઠું લીંબુ દેશું ને જેથી સમારેલી ડુંગળીની બધી સ્લાઇસ છે ને તે અલગ થઈ જશે. હવે અહીં જુઓ સ્લાઇસ અલગ થઈ ગઈ છે, તો મીઠું લીંબુ પણ સરસ દેવાઈ ગયું છે. તો ઢાંકણ ઢાંકી 15 થી 20 મિનિટ માટે ડુંગળીને રેસ્ટ આપશું. અહીં એ જ રીતે મેં 7 થી 8 લીલા મરચાંને ઊભા સમારી તેમાંથી બીજ અને નસો કાઢી અને ચોખ્ખા કરી લીધા છે. તો સમારેલા મરચાંમાં 1 ટીસ્પૂન મીઠું ઉમેરી દઈશું. સાથે અડધા લીંબુનો રસ નીચવી દેવાનો છે. હવે હાથ વડે તેમાં પણ લીંબુ અને મીઠું મિક્સ કરી દઈશું. બધું સરસ મિક્સ થઈ ગયા પછી મરચાંને પણ ઢાંકણ ઢાંકી 15 થી 20 મિનિટ રાખી દઈશું. હવે ડુંગળી અને મરચાંને રેસ્ટમાં રાખ્યા છે ને એ દરમિયાન આપણે દરેક ભજીયા સાથે ખવાઈને તેવી સ્વાદિષ્ટ ચટણી બનાવી લઈએ. અહીં મેં 1 કલાક પહેલાં સહેજ ગરમ પાણીમાં આંબલી અને ખજૂરને બીજ કાઢી અને મિક્સ કરી પલાળી રાખ્યા હતા, તો તે હવે સરસ પલળી ગયા છે. હવે મિક્સરના જારમાં પલાળેલા ખજૂર આંબલી ઉમેરી દેવાના છે. સાથે 3 થી 4 લસણની કળીઓ ઉમેરશું. 1 લીલા મરચાંના ટુકડા ઉમેરશું. અડધી ટીસ્પૂન આદુની પેસ્ટ ઉમેરશું. અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર ઉમેરવાનું છે. સાથે અડધી ટીસ્પૂન મીઠું ઉમેરી દઈશું. 1/8 ટીસ્પૂન હળદર પાવડર ઉમેરશું. હવે 1 ટીસ્પૂન જેટલો દેશી ગોળ ઉમેરી દેવાનો છે. ત્યાર પછી ઝાડનું ઢાંકણ ઢાંકી અને બધું પીસી લઈશું. પીસ્યા પછી એક બાઉલ પર ગળણી રાખી પીસેલી ચટણી છે ને તે તેમાં ઉમેરી દેવાની છે. અને બધું ઉમેરાઈ ગયા પછી ચમચી વડે મિક્સ કરી અને ચાળી લેવાનું છે, જેથી ઉપર તેના રેસા કે બીજ રહ્યા હોય ને તો નીકળી જાય. ચડાયા પછી ચટણીનું મિશ્રણ બની ગયું છે. પણ ભજીયા સાથે જો ખરેખર ઓરિજિનલ ચટણીનો સ્વાદ લેવો હોય ને તો તેમાં 3 ઇન્ગ્રીડિયન્ટ ઉમેરવા જરૂરી છે. અહીં મેં ખાંડણીમાં અડધી ટીસ્પૂન વરિયાળી ઉમેરી છે. સાથે અડધી ટીસ્પૂન ધાણા ઉમેરશું. અડધી ટીસ્પૂન સફેદ તલ ઉમેરવાના છે. હવે બધું મિક્સ કરી અને વાટી લઈશું. અહીં આપણે આ બધું અધકચરું વાટવાનું છે. ઘરમાં ભજીયા સાથે ચટણી બનાવીએ ને ત્યારે બધાની ફરિયાદ એ હોય કે બહાર મળે ને તેવી ભજીયાની ચટણી નથી બનતી. પણ ખજૂર આંબલીની ચટણીમાં આ 3 સામગ્રી ઉમેરવાથી ચટણી છે ને તે એકદમ બહાર મળે ને તેવા સ્વાદની સ્વાદિષ્ટ બને છે. અહીં અધકચરા વરિયાળી ધાણા અને તલ વટાઈ ગયા છે. તો આ વાટેલા મસાલાને પીસી અને ગાળીને તૈયાર કરેલી ખજૂર આંબલીની ચટણીમાં ઉમેરી દઈશું અને મિક્સ કરશું. આ ચટણીમાં મિક્સ થઈ જાય અને જેમ જેમ બધું પલળશે ને તેમ તેમ તે મેરિનેટ થશે અને તેમાં સ્વાદ અને ફ્લેવર એકદમ સરસ બેસી જશે. એટલે એકદમ માર્કેટ જેવી ચટણીનો સ્વાદ બનશે. ચટણી બનાવીને એ દરમિયાન બીજી સાઈડ ડુંગળીનું ઢાંકણ હવે ખોલશું. જુઓ ડુંગળીમાંથી મીઠું લીંબુ સાથે મિક્સ થઈ અને પાણી અલગ થયું છે. તો હવે તે પાણી એમ જ રાખશું. તેમાં 1 લીલા મરચાંના ઝીણા સમારેલા ટુકડા ઉમેરી દઈશું. સાથે લીલા ધાણા પણ ઉમેરશું. અડધી ટીસ્પૂન આદુની પેસ્ટ ઉમેરશું. હવે બધું એકદમ સરસ મિક્સ કરશું, જેથી આદુ કોથમીર મરચાં છે ને તે મિક્સ થઈ જાય. હવે સાથે 1/4 ટીસ્પૂન હળદર પાવડર ઉમેરશું. અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર ઉમેરશું. અડધી ટીસ્પૂન ધાણા જીરું પાવડર ઉમેરશું અને સાથે 1/4 ટીસ્પૂન હિંગ ઉમેરશું. અડધી ટીસ્પૂન અજમો છે ને તે હાથમાં લઈ અને થોડો એવો મસળી અને પછી ઉમેરવાનો છે, જેથી તેની ફ્લેવર છે ને તે ઉભરી અને બહાર આવી જાય અને ભજીયામાં સરસ અજમાની ફ્લેવર આવે અને ભજીયા ખાવામાં પણ ભારે ના લાગે. ત્યાર પછી હવે 1 કપ બેસનમાંથી જોઈતો પૂરતો બેસન ઉમેરી બધું મિક્સ કરશું. અહીં બેસન મિક્સ કરતા જુઓ 1 કપ બેસનમાંથી અડધો કપ જેટલો બેસન વપરાયો છે. પણ ડુંગળીના ભજીયા ક્રિસ્પી ના હોય ને ત્યાં સુધી ખાવાની મજા ના આવે. તો આ મિશ્રણમાં આપણે 1/8 કપ ચોખાનો લોટ ઉમેરી દઈશું. હવે ફરીથી બધું મિક્સ કરવાનું છે, જેથી ડુંગળી છે ને તે લોટ વડે કવર થઈ જાય. બસ એકદમ સરસ મિશ્રણ બની ગયું છે. તો હવે તેને સાઈડમાં લઈ લઈશું. એ જ રીતે હવે મરચાં પણ પલળી અને મીઠું લીંબુના લીધે તેમાં તીખું પાણી છૂટું પડ્યું છે. તો આ તીખું પાણી છે ને તે આપણે બહાર કાઢી લઈશું. અહીં રહેલા મરચાંમાં મીઠું લીંબુ અંદર સુધી સરસ ચડી ગયા છે, જેથી ભજીયામાં ખાવામાં તે મોળા પણ નહીં લાગે. હવે તેમાં અડધી ટીસ્પૂન હળદર પાવડર ઉમેરશું. 1/4 ટીસ્પૂન હિંગ ઉમેરશું. હવે અડધો કપ બેસનમાંથી જોઈતો પૂરતો બેસન પણ ઉમેરી દેવાનો છે.
તે જ રીતે 1/4 કપ ચોખાના લોટમાંથી જોઈએ તો પૂરતો ચોખાનો લોટ ઉમેરશું, જેથી મરચાંના ભજીયા છે ને તે એકદમ ક્રિસ્પી બને. બીજા એક પણ મસાલા ઉમેર્યા વગર હવે બધું વ્યવસ્થિત મિક્સ કરવાનું છે. ધીમે ધીમે હલાવી અને મિક્સ કરતા જુઓ, અહીં લોટ વડે મરચાં છે ને તે લગભગ કવર થઈ ગયા છે અને થોડા બાકી રહ્યા છે ને એ એમ જ રાખવાના છે. એટલે થોડા કવર થયેલા અને થોડા ખુલ્લા મરચાંનું એકદમ સરસ ક્રિસ્પી કુરકુરા ભજીયા બને છે. જો આ સમયે તમને વધારે કોરું લાગે અને એવું થાય કે લોટ ચીપકતો નથી, તો થોડો એવો ઉપરથી પાણીનો છંટકાવ કરવાનો, પણ પાણી વધારે નહીં ઉમેરવાનું. અહીં આવું કોરું ભજીયાનું મિશ્રણ જ મિક્સ થઈ જાય ને એટલે હવે આ મિશ્રણ તૈયાર છે. અહીં ગેસની મીડિયમ ફ્લેમ પર ગરમ થતા તેલમાં પહેલાં મરચાંના ભજીયા પાડશું. આ રીતે તેલમાં મરચાંની ચિપ્સ અલગ અલગ કરી અને આ રીતે તેલમાં પાડવાની છે. અહીં બધા મરચાંના ભજીયા પડી જાય ને એટલે હવે ગેસની મીડિયમ ફ્લેમ પર આ ભજીયાને તળવાના છે, જેથી તે અંદર સુધી ક્રિસ્પી થઈ જાય અને ગોલ્ડન બ્રાઉન પણ રહે અને બહુ આકરા પણ ના થાય. લગભગ 4 થી 5 મિનિટ તળાતા આ મરચાંના ભજીયા છે ને તે તળાઈ અને ગોલ્ડન બ્રાઉન ક્રિસ્પી થઈ ગયા છે. તો હવે તેને ધીમે ધીમે કરી અને તેલમાંથી બહાર કાઢી લઈશું અને ટીસ્યુ પેપર પર લઈશું, જેથી વધારાનું તેલ છે ને તે શોષાઈ જાય. હવે આ જ રીતે ડુંગળીના ભજીયા પણ આપણે બનાવેલા બેટરમાંથી આ રીતે થોડું થોડું બેટર હાથમાં લઈ અને ભજીયા પાડવાના છે. અહીં આજે આપણે આ મિશ્રણમાંથી ભજીયા પાડ્યા છે, પણ મરચાંના ભજીયાની જેમ પણ ડુંગળીના ભજીયા છે ને તે છૂટા છૂટા પણ પાડી શકાય છે. આ રીતે ધીમે ધીમે કરી અને બધા ભજીયા પડી ગયા છે. તો હવે ગેસની ફ્લેમ મીડિયમ ટુ હાઈ રાખી અને આ ભજીયાને તળાવવા દેવાના છે. ડુંગળીના આ ભજીયા તળાતા સમય લાગશે, કારણ કે ભજીયા તળાઈને એ સમયે ડુંગળીની અંદરનું પાણી બળતા સમય લાગે છે. 2 થી 3 મિનિટ એક સાઈડ તળાયા પછી હવે સાઈડ ચેન્જ કરી લઈશું અને ભજીયાને તળાવવા દઈશું. આ રીતે લગભગ 6 થી 7 મિનિટ સુધી તળાયા પછી ભજીયા ગોલ્ડન બ્રાઉન કલર સાથે એકદમ ક્રિસ્પી તળાઈ ગયા છે. તો આ ડુંગળીના ક્રિસ્પી ભજીયાને તેલમાંથી બહાર કાઢી અને મરચાંના ભજીયા સાથે ટીશ્યુ પેપર પર રાખી દઈશું, જેથી આમાંથી પણ તેલ બધું શોષાઈ જાય. અને ગરમા ગરમ આ ભજીયા છે ને તે ડીશમાં ઉમેરતા તમને અવાજ આવશે ને તેના પરથી જ ખ્યાલ આવી જશે કે આ ભજીયા છે ને તે કેટલા ક્રિસ્પી બન્યા હશે. ડુંગળીના ભજીયા ચટણી સાથે પીરસાઈ જાય ને એ પછી હવે મરચાંના ભજીયા પણ પીરસી લઈશું. વરસતા પહેલા વરસાદમાં ડુંગળીના ભજીયા અને મરચાંના ભજીયા જે ખાવાની મજા છે ને તે જ કોઈક જુદી હોય છે. તો ફ્રેન્ડ્સ, ડુંગળીના અને મરચાંના ક્રિસ્પી કુરકુરા ભજીયાની અને સાથે ચટણીની આ રેસીપી તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં લખી અને જરૂરથી કહેજો. રેસીપી ગમી હોય ને તો લાઈક કરી અને શેર કરજો. સાથે જ આ વિડીયો જો તમે યુટ્યુબ પર જોઈ રહ્યા હો ને તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરી દેજો. અને જો આ વિડીયો તમે ફેસબુક પર જોઈ રહ્યા હો ને તો અમારા ફેસબુક પેજને લાઈક કરી અને ફોલો કરજો, જેથી દરરોજ મુકાતી રેસીપી વિડીયોના અપડેટ્સ તમને તુરંત જ મળી જાય. ફરી મળશું ઉપયોગી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.